हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं बाळकोनी फेवरेट आलू सेवनी रेसिपी। तो चलो परफेक्ट माप साथे रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो आलू सेव बनाववा माटे मैं ही 4 मीडियम साइजना बटेटा है ने बाफीने ठंडा कर लीधा है। और त्यारबाद हवे आपणे आमांथी आलू सेव बनाववा माटे आ बटेटाने पहला तो आवी रीते खमणी वडे छीणी लेशुं, जेनाथी જ્યારે સેવ બનાવીએ ત્યારે જો અમુક બટેટા આખા રહી જાય તો સેવ સરખી રીતે ન પડે એ વસ્તુ ન બને। હવે બધા જ બટેટા આપણે છીણીને તૈયાર કરી લીધા છે। હવે આપણે આમાં લોટનું માપ જોઈ લઈએ। તો સૌપ્રથમ બટેટાનું છીણ કેટલું છે એ જોઈ લઈએ। તો મેં અહીં 1 કપ લીધો છે, જેમાં આપણે બટેટાનું છીણ ભરીને જોઈએ તો અહીં 1 કપ જેટલું છીણ થાય છે। જો તમારી પાસે કપ ન હોય તો તમે કોઈ પણ વાટકીનું માપ પણ લઈ શકો। તો મારી પાસે એક્ઝેક્ટ 1 કપ જેટલું બટેટાનું છીણ તૈયાર થયું છે, જેને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું। અને ત્યારબાદ હવે એ જ કપના માપથી આપણે 1 કપ ચણાનો લોટ અને 1/4 કપ જેટલો ચોખાનો લોટ, અહીં 1 કપ ચણાનો લોટ છે એને આપણે આવી રીતે લીધો છે, જેને ચમચાની મદદથી આપણે દબાવી અને એના ઉપર 1/4 કપ જેટલો ચોખાનો લોટ એડ કરીશું। ચોખાનો લોટ એડ કરવાથી જે બટેટાનું મોઇસ્ચર છે એ સેવમાં નથી રહેતું અને સેવ એકદમ ક્રિસ્પી બને છે। તો એ બંને વસ્તુ આમાં એડ કરી દઈશું। અને હવે કરીએ આપણે મસાલા। તો મસાલામાં સૌપ્રથમ 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરવાનું છે, ત્યારબાદ 2 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને સૌથી છેલ્લે 1 ટીસ્પૂન જેટલા કાળા મરીનો પાવડર। અને હવે મેં 4 ચમચી જેટલું તેલ ગરમ કર્યું છે, જેને મોણ તરીકે વાપરશું। તો અહીં 4 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે। હવે આ બધી જ વસ્તુ છે એને આપણે સારી રીતે તો પહેલાં મિક્સ કરી દઈશું અને ત્યારબાદ એમાંથી લોટ બાંધવાનો છે। તો અહીં લોટ બાંધવા માટે બટેટાનું મોઇસ્ચર જ છે ઇનફ છે, તો અહીં પાણીનો ઉપયોગ ન કરવો। જો તમારો લોટ થોડો વધી જાય તો તમે થોડું ડ્રાય મિશ્રણ લાગે તો 1-2 ચમચી પાણી ઉમેરવું। અને ઘણી વખત બટેટાની સાઇઝ એક સરખી ન હોવાના લીધે મોઇસ્ચર છે વધી જતું હોય છે, તો તમે ચણાનો લોટ કે ચોખાનો લોટ છે એ એડ કરી શકો। હવે બધી જ વસ્તુ મિક્સ કરતા જઈને આપણે લોટ છે બાંધી લીધો છે। તમે જોઈ શકો છો એકદમ સ્ટીકી છે। તો છરીની મદદથી હું અત્યારે બધો જ લોટ છે કાઢી લઉં છું અને ત્યારબાદ આપણો જે આ સેવનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, પણ આપણે આ લોટને એક સરસ રીતે શેપ આપવાનો છે। તો એની માટે હું અહીં મારા હાથ છે તેલવાળા કરી લઉં છું અને લોટ છે એને આપણે આવી રીતે હાથેથી જ સરસ રીતે ગોળ શેપ આપી દઈશું। તો તમે જોઈ શકો છો લોટ એકદમ સ્મૂથ ટેક્સચરવાળો બન્યો છે। તો આપણો આ આલુ સેવ માટેનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। જે થોડો ઘણો પણ લોટ છે એને પણ આપણે લઈ લેશું અને હવે આપણે આ લોટમાંથી સેવ બનાવીએ। તો હું તમને આંગળીની મદદથી બતાવી દઉં તો એકદમ સોફ્ટ લોટ છે બંધાણો છે, તો આ ટાઈપનો લોટ બંધાવવો જોઈએ। હવે આપણે આમાંથી સેવ બનાવવા માટે મેં અહીં સંચો લીધો છે જે સેવ પાડવાનો આવે છે, જેમાં આ નંબરની ચકરી છે એને યુઝ કર્યો છે। આનાથી પણ એકદમ ઝીણી ચકરી આવે છે અથવા તો આનાથી થોડી જાડી ચકરી આવે છે, એમાંથી પણ તમે સેવ બનાવી શકો, પણ આનાથી જે બજારમાં મળે એવી સેવ બને છે। હવે આ સંચાને આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને જે ચકરી છે એને પણ તેલથી ગ્રીસ કરી લેવાની છે। હવે આપણે લોટ ઉમેરવાનો છે, તો લોટને ઉમેરતા પહેલાં આપણે એની ઉપર પણ થોડો તેલવાળો હાથ કરી લેશું, જેનાથી લોટ છે સંચાને ચોંટે નહીં। તો આપણો આ સંચો છે એકદમ ફિટ કરીને મેં સેવ પાડવા માટે તૈયાર કરી લીધો છે। હવે આપણે આમાંથી સેવ બનાવીશું। તો સેવ બનાવવા માટે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરી લીધું છે। જ્યારે પણ તમે સેવ બનાવો ત્યારે તેલ છે મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ થયેલું હોવું જોઈએ। હવે થોડો લોટ નાખીને ચેક કરીએ તો એ તરત જ ઉપર આવે છે, એનો મતલબ કે તેલ પરફેક્ટ ગરમ છે। અહીં હાઈ ગેસની ફ્લેમ પર તેલ ગરમ ન કરવું। હવે આપણે તેલ ગરમ છે ત્યારે સંચાની મદદથી સેવ પાડી લઈએ અને ગેસની ફ્લેમ ત્યારે મીડિયમ રાખવાની છે। અને આ જે સેવ છે એને હાઈ ગેસની ફ્લેમ પર ન તળવી, નહીંતર એ તરત જ બ્રાઉન થઈ જશે। અને સેવ પાડ્યા બાદ થોડીવાર એમને રહેવા દેવી। તમે જોઈ શકો છો ધીમે ધીમે જે બબલ્સ છે એ ઓછા થતા જાય છે। તો બસ આપણી એક સાઈડ છે સેવ થોડી સરસ રીતે સેટ થઈ જાય એટલે એને પલટાવી લેશું। આવી રીતે પલટાવતા જઈને બંને સાઈડ આપણે એને તળી લેવાની છે અને ગેસની ફ્લેમ છે મીડિયમ રાખવી। લો ગેસની ફ્લેમ પર તળશો તો તેલ રહી જશે। તો બંને સાઈડથી તળતા જઈને એકદમ ક્રિસ્પી એવી સેવ છે તળાઈને તૈયાર થઈ ગઈ છે। આપણે એને કાઢી લેશું અને આ જ રીતથી બધી જ સેવ છે તળી લેશું। તો મારી પાસે લગભગ 5 થી 6 બેચ છે તૈયાર થઈ ગઈ છે। હવે આપણે સૌ પ્રથમ તો આ સેવ એકદમ ક્રિસ્પી બની છે એ જોઈ લઈએ। તો હું તમને એક સેવ છે આવી રીતે તોડીને બતાવું તો અવાજ ઉપરથી તમે આઈડિયા લગાવી શકો કે એકદમ ક્રિસ્પી બની છે। હવે આપણે આલુ સેવ છે એને ઉપરથી પણ થોડો મસાલો થતો હોય છે, તો એક વખત બધી જ સેવ ભાંગી દઈશું અને ત્યારબાદ ઉપર એમાં મસાલો કરીએ। તો મસાલામાં લાલ મરચું પાવડર,
ચાટ મસાલો અને સંચળ પાવડર 3 વસ્તુ લીધા છે, જેને આપણે એક વખત મિક્સ કરી દઈશું અને ત્યારબાદ ઉપરથી એને છાંટી દેવાનું છે ચમચીની મદદથી. અને હવે ફરીથી આપણે સેવને મિક્સ કરી દઈશું. તો આપણો આ જે ઉપરથી જે મસાલો આપણે છાંટ્યો છે એ પણ સરસ રીતે સેવને ચોંટી જશે અને સેવ ગરમ હોય ત્યારે જ છાંટવો. તો મિક્સ થઈને તૈયાર છે બાળકોની ફેવરિટ આલુ સેવ. તમે આ આલુ સેવને એરટાઇટ કન્ટેનરમાં 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.